હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવી સ્પેશિયલ મસાલા સાથે પરફેક્ટ બેટર બનાવી અને પોચા જાળીદાર મેથીના ગોટા. જો મારી આ ટીપ પ્રમાણે બનાવશો ને તો પહેલી જ વખતમાં પરફેક્ટ બનશે. સાથે લગ્ન પ્રસંગમાં હોય એવી ખજૂર આંબલીની ચટણી પણ બનાવીશું. તો ચાલો બનાવીએ પોચા રૂ જેવા મેથીના ગોટા. પોચા અને જાળીદાર મેથીના ગોટા તૈયાર કરવા માટે પહેલાં એક મસાલો તૈયાર કરશું. તો અહીંયા ખાંડણીમાં આપણે 1 ચમચી સૂકા ધાણા ઉમેરશું. એની સાથે જ 25 થી 30 કાળા મરી ઉમેરશું અને 1 ચમચી વરિયાળી ઉમેરશું. તમે ઈચ્છો તો આ ત્રણેય સામગ્રી આખી પણ ઉમેરી શકો છો, પણ તમે ખાંડીને ઉમેરશો ને તો ભજીયાનો સ્વાદ વધી જશે. આ ત્રણેય સામગ્રી આપણે અધકચરી ખાંડવાની છે, ફાઇન પાવડર નથી કરવાનો. અહીંયા મસાલો અધકચરો ખાંડી લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ધાણા અને તીખા આ રીતે મોટા મોટા છે. હવે તૈયાર કરેલો મસાલો સાઈડ પર રાખી દઈશું અને ચણાનો લોટ ચાળી લઈશું. અહીંયા મેં 2 કપ ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટનો ઉપયોગ કરતાં પહેલાં ચાળવો ખૂબ જરૂરી છે. તો અહીંયા એક મિક્સિંગ બાઉલ ઉપર ચાયણો રાખેલો છે, તો ચણાનો લોટ આપણે ચાયણામાં ઉમેરી દઈશું. હવે જો તમે આ રીતે લોટ ચાળશો ને તો લોટ ચાળવામાં ઘણો સમય લાગી જશે, એટલે લોટ ચાળવા માટેની એક સ્પેશિયલ ટ્રીક જોઈ લઈએ. ચણાનો લોટ ચાયણામાં લઈ અને કોઈ પણ ગ્લાસ તમે આ રીતે ફેરવશો ને એટલે અહીંયા તમે જુઓ કે હાથ અડાડ્યા વગર જ ચણાનો લોટ એકદમ ઝડપથી ચડાઈ જાય છે. ગોટા સોફ્ટ અને જાળીદાર બને એ માટે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. એ છે બારીક સૂજી. 3 ચમચી જેટલી બારીક સૂજી ઉમેરશું. આ રીતે થોડી સૂજી ઉમેરશો ને એટલે ગોટા અંદરથી એકદમ મસ્ત જાળીદાર તૈયાર થશે. હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ મસાલો ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1 ચમચી જેટલો અજમો હાથેથી ચોળીને ઉમેરી દઈશું, જેથી એકદમ મસ્ત સ્વાદ આવે. થોડો અજમો ઉમેરવાથી ભજીયા સ્વાદિષ્ટ તો થશે જ, પણ પચવામાં પણ હળવા રહેશે. હવે બધું જ એક વખત લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી લેતા લોટ બાંધી લેશું. ભજીયાનો લોટ બાંધવામાં ક્યારેય પણ હાથને વધારે પ્રેશર નહીં આપવાનું. બેટર આ રીતે આંગળાથી જ મિક્સ કરવાનું. ફ્રેન્ડ્સ, આ ભજીયા સાથે ખાવા માટેની સ્પેશિયલ ખજૂર આંબલીની ચટણી પણ આપણે બનાવવાની છે. ફ્રેન્ડ્સ, આ સિવાય તમારી સાથે અનેક ભજીયાની રેસીપી મેં શેર કરેલી છે. લિંક તમને આઈ બટન કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અત્યારે આપણે બધું મિક્સ કરી લીધું છે. અત્યારે બેટર થોડું થીક રાખવાનું. હજી આમાં ઘણી સામગ્રી પડશે એટલે બેટર થોડું પાતળું થશે અને જરૂર પડશે તો આપણે પાણી પણ ઉમેરશું. આપણે આ બેટર સાથે સૂજીનો ઉપયોગ કરેલો છે, એટલે સૂજીને ફૂલવાનો થોડો સમય આપવો પડશે. તો બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દઈએ અને ત્યાં સુધીમાં ભજીયા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. અહીંયા આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. ચટણી બનાવવા માટે અહીંયા 15 થી 20 નંગ ખજૂર અને એની સાથે 6 થી 7 ગોટ આંબલીની કુકરમાં 3 સીટી કરી અને બાફી લીધા છે. તમારી પાસે જો વધારે સમય હોય ને તો આ બંને સામગ્રીને તમે 2 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી રાખશો ને તો પણ આ બંને વસ્તુ સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે ખજૂર સરસ બફાઈ અને સોફ્ટ થઈ ગયો છે. આપણે બાફેલું ખજૂર અને આંબલી મિક્સર જારમાં લઈ લઈશું. ચટણી બનાવવા માટે આપણે ખજૂર અને આંબલી બંને વસ્તુ સીડલેસ જ ઉપયોગમાં લેવાની છે. એની સાથે 6 થી 7 કળી લસણ ઉમેરશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને એની સાથે થોડો ગોળ પણ ઉમેરી દેશું. ખજૂર મીઠો જ હોય છે, પણ થોડો ગોળ ઉમેરશો ને તો ચટણીનો સ્વાદ વધારે સરસ આવશે. 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને બધું પીસી લેશું. અહીંયા ખજૂર આંબલી સરસ પીસી લીધા છે. હવે તૈયાર કરેલી ખજૂર આંબલીની પેસ્ટ આપણે ગાળી લેશું, જેથી કોઈ મોટો ભાગ રહેલો હોય ને તો એ દૂર થઈ જાય અને એકદમ સ્મૂથ ચટણી તૈયાર થાય. તો અહીંયા ખજૂર આંબલીની પેસ્ટ ગાળી લીધી છે અને તમે જુઓ કે આંબલીમાં રહેલા રેસા બધા અલગ થઈ ગયા છે. અહીંયા જોઈએ તો પેસ્ટની થિકનેસ વધારે છે. તો ચટણીને થોડી પાતળી કરવા માટે આપણે આ જે ચાયણો છે ને એમાં જ થોડું પાણી ઉમેરશું, જેથી ચાયણામાં રહેલી જે ખજૂર આંબલીની પેસ્ટ છે ને એ પણ ચટણી સાથે મિક્સ થઈ જાય. હવે બાકીના મસાલા ઉમેરી દઈએ.
જેમાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરશું અને બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથેની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ખજૂર આંબલીની ચટણી બનાવતા હોય તો આટલી થિકનેસવાળી ચટણી બનાવવાની. વધારે પાતળી ચટણી બનાવશો ને તો ભજીયામાં બરોબર ચોંટશે નહીં અને ભજીયાનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. ફ્રેન્ડ્સ, આ રીતે ચટણી બનાવી અને તમે ફ્રીઝરમાં 6 મહિના સુધી સ્ટોર કરો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. ફ્રીજમાં પણ તમે 1 મહિના સુધી આ ચટણી સ્ટોર કરી શકો છો. ચટણી સાથે થોડા મગજતરીના બી પણ ઉમેરી દેશું. તો ફ્રેન્ડ્સ, ખજૂર આંબલીની સ્પેશિયલ ચટણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બેટર પણ જોઈ લઈએ. હવે અહીંયા 10 મિનિટ જેટલું બેટરે રેસ્ટ કર્યું. અહીંયા તમે જુઓ કે બેટર આપણું થીક થઈ ગયું છે. એટલે જ તમને આગળ કહેલું કે સૂજીને ફૂલવા માટે થોડો સમય આપવો પડશે. તમે ડાયરેક્ટ જ જો ભજીયા બનાવશો ને તો તમે ભજીયા ખાવા ટાઈમે સૂજી થોડી કડક મોઢામાં લાગશે. આ રીતે થોડી સૂજી પલળી જશે ને એટલે સોફ્ટ થઈ જશે. હવે આપણે બાકીની સામગ્રી ઉમેરી દઈશું. તો 6 થી 7 મરચાંના આ રીતે મેં ટુકડા કરી લીધા છે. આ મરચાં મોરા છે, વધારે તીખા નથી, એટલે મરચાંનું પ્રમાણ મેં થોડું વધારે રાખેલું છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ મરચાં ઉમેરી શકો છો. 1 કપ જેટલી ફ્રેશ સમારેલી મેથી ઉમેરશું અને અડધા કપ જેટલી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને પહેલાં બધું જ આપણે હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. આ ટાઈમે પણ આપણે હાથને વધારે પ્રેશર નથી આપવાનું. આ રીતે આંગળાની મદદથી જ મિક્સ કરવાનું છે. અહીંયા તમે જુઓ કે બધું મિક્સ કરી અને બેટર થીક હોવાને લીધે આ રીતે ભેગું નથી થતું. હવે થોડું પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, શિયાળો હોય કે ચોમાસું હોય, ભજીયા એટલે આપણે બધાના ફેવરિટ આઈટમ. ભજીયા આપણે નાનાથી મોટા બધાને ભાવતા હોય છે, પણ ઘણી વખત ભજીયા કાં તો તેલ પી જતા હોય છે અને કાં તો કડક થતા હોય છે. પણ આજે હું તમને બધી જ નાની નાની ટિપ્સ જણાવીશ જેથી તમારા ભજીયા પહેલી વખતમાં પણ પરફેક્ટ તૈયાર થશે. બેટરની થિકનેસ, બેટરમાં કેટલું પાણી ઉમેરવું અને કઈ રીતે તમારે ભજીયા બનાવવા, તેલનું ટેમ્પરેચર પણ ખાસ મહત્ત્વનું છે. તો નાની નાની બધી બાબત હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવતી રહીશ એટલે તમારા ભજીયા પણ એકદમ પરફેક્ટ તૈયાર થાય. અહીંયા તમે જુઓ કે થોડું થોડું પાણી ઉમેરી અને મેં આ રીતે મિક્સ કરેલું છે. હવે ભજીયાની બેટરની થિકનેસ કેટલી હોવી જોઈએ એ પણ જોઈ લઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે બેટર થોડું હાથમાં લઈ અને કોઈ પ્લેટમાં મૂકવાનું. અહીંયા તમે જુઓ કે બેટર મેં પ્લેટમાં મૂક્યું ને બિલકુલ ફેલાતું નથી. બેટર તમે ડીશમાં લ્યો અને બેટર જો ફેલાઈ જતું હોય ને તો ભજીયાનો પ્રોપર શેપ પણ નહીં આવે અને ભજીયા તમારા બરોબર બનશે પણ નહીં. આટલી થિકનેસ હોવી જોઈએ તો જ તમારા ભજીયા પરફેક્ટ બનશે. હવે આ બધું આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આવે છે કુકિંગ સોડા ઉમેરવાનો ટાઈમ. કુકિંગ સોડા આપણે 1/4 ટીસ્પૂન જેટલા ઉમેરવાના છે. જો કુકિંગ સોડા વધી જશે ને તો પણ તમારા ભજીયા લાલ થઈ જશે. અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ કરવા માટે આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું. તમે કહેશો કે આટલું બધું લીંબુનો રસ ઉમેરશો તો ભજીયા ખાટા નહીં થાય, પણ ના, લીંબુનો રસ ઉમેરવાથી સોડા ઝડપથી એક્ટિવેટ થશે અને તમારા ભજીયા સરસ સોફ્ટ તૈયાર થશે. હવે આપણે તેલ ઉમેરવાનું છે, પણ તેલ સરસ ગરમ ઉમેરવાનું છે. ગરમ તેલ ઉમેરી અને હાથેથી ટચ નહીં કરતા આપણે કોઈ ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું. તેલ ઉમેરશો ને એટલે ભજીયા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે, અંદર બિલકુલ ગાંઠાનો ભાગ નહીં જામે. અહીંયા જુઓ કે આપણું બેટર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને કુકિંગ સોડા સરસ મિક્સ થતાં બેટર ફ્લપી પણ થઈ ગયું છે. આ બધી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં ગેસ પર આપણે ભજીયા બનાવવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું. હવે ભજીયા બનાવી લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં થોડો લોટ ઉમેરી અને તેલનું ટેમ્પરેચર ચેક કરશું. અહીંયા તમે જુઓ કે થોડી વાર રહીને લોટ ઉપર આવેલો છે. આ ટેમ્પરેચર પરફેક્ટ છે. જો તમારું તેલ કાચું પાકું ગરમ થયેલું હશે અને તમે ભજીયા બનાવશો ને તો ભજીયામાં તેલ વધારે રહી જશે. અને તેલ ફાસ્ટ ગરમ થઈ ગયું હશે અને ભજીયા બનાવશો ને તો ભજીયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. અત્યારે તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે તેલમાં ભજીયા ઉમેરી દઈએ. આપણે નાના નાના જ ભજીયા મૂકવાના છે. ફૂલશે એટલે ભજીયાની સાઇઝ મોટી થશે. અહીંયા તમે જુઓ કે તેલમાં મૂકતા જ ભજીયા અડિયા વગર જ ઉપર આવી જાય છે અને એની મેળે પલટવા માંડ્યા છે.
છૂટા છૂટા મૂકવાના, જેથી ભજીયાને ફૂલવાની પૂરી સ્પેસ મળે. આ રીતે અંગૂઠાની મદદથી તેલમાં મૂકશો ને એટલે એકદમ મસ્ત ગોળ ભજીયા તૈયાર થશે. ફ્રેન્ડ્સ, પરફેક્ટ ભજીયાની નિશાની આ જ છે કે ટચ કર્યા વગર ભજીયા એની મેળે જ તેલમાં પલટવા માંડ્યા છે. તેલમાં ઉમેરીને તરત જ ભજીયાને આપણે ટચ કરવાના નથી. જો તમે ટચ કરશો ને તો ભજીયા તેલમાં ફેલાઈ જશે. અહીંયા તમે જુઓ કે બધા જ ભજીયા ઉપર આવી ગયા છે. તો હળવા હાથે આપણે ચમચો ફેરવશું. અહીંયા ભજીયા મસ્ત તળાઈ ગયા છે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે તેલમાંથી બહાર કાઢતા જ ભજીયા એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ ગયા છે. ભજીયા ઉપર બિલકુલ તેલ રહેલું નથી. તૈયાર કરેલા ભજીયા એક વાસણમાં લઈ લેશું અને આ રીતે આપણે બાકીના ભજીયા બનાવી લેશું. અહીંયા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે સર્વ કરી લઈએ. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે એકદમ મસ્ત પોચા જાળીદાર આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા. તમે જુઓ કે હું પ્રેસ કરું તો એની મેળે ઉપર આવી જાય છે. અને અંદર જાળી તો જુઓ, એકદમ સોફ્ટ જાળીદાર આપણા ગોટા તૈયાર થયા છે. અને સાથે જો આવી ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી મળી જાય ને તો ફ્રેન્ડ્સ બીજું કાંઈ ના જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.